Hello friends, I hope you're fit and fine. Today we will learn about the function of macronutrients. So there are three primary macronutrients is there. NPK means nitrogen, phosphorus and potassium. Out of three, nitrogen is most required for the plant growth. Plant growth માટે સૌથી વધારે નાઇટ્રોજનની જરૂર હશે. બરાબર, પ્રાઇમરી છે ત્રણની વધારે જ જરૂર હશે. NPK મીન્સ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ પ્રાથમિક જરૂરિયાત હશે, પણ એમાંથી પણ નાઇટ્રોજનની સૌથી વધારે પ્લાન્ટ ગ્રોથ માટે જરૂરી હશે. નેક્સ્ટ સેકન્ડ ઇઝ ફોસ્ફરસ. સેકન્ડ મેક્રોન્યુટ્રિયન્ટ્સ કયો છે? ફોસ્ફરસ છે. નાઇટ્રોજન સૌથી વધારે પ્લાન્ટને જોશે કેના કરતાં? ફોસ્ફરસ અને પોટેશિયમ કરતાં. નાઇટ્રોજન શું ફંક્શન છે? પ્લાન્ટના ગ્રોથ માટે જરૂરી છે. બરાબર, નાઇટ્રોજન ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર ધી ગ્રોથ ઓફ પ્લાન્ટના ગ્રોથ માટે જરૂરી છે. જ્યારે ફોસ્ફરસ ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર ધી ગ્રોથ ઓફ રૂટ્સ, ફ્રૂટ્સ એન્ડ ફ્લાવર. બરાબર, આ ત્રણ વસ્તુ માટે કોનું જોશે? ફોસ્ફરસની જરૂર હશે. કયા કયા? એક રૂટ્સ માટે, એક ફ્રૂટ માટે અને એક ફ્લાવર માટે. બરાબર, જે વેજીટેબલ મોસ્ટ ઓફ વેજીટેબલ હશે એની અંદર ફોસ્ફરસ વધારે પ્રમાણમાં જોશે. તો ફોસ્ફરસ ઇટ ઇઝ રિક્વાયર્ડ ફોર ધી ગ્રોથ ઓફ રૂટ્સ, ફ્રૂટ્સ એન્ડ ફ્લાવર. ફ્લાવર, ફ્રૂટ અને રૂટ માટે જવાબદાર હશે તો કયું હશે? ફોસ્ફરસ હશે. હેલ્ધી રૂટ માટે, હેલ્ધી ફ્રૂટ માટે, હેલ્ધી ફ્લાવર માટે સૌથી વધારે કયું જોશે? ફોસ્ફરસ જોશે. બરાબર, જે રીતે નાઇટ્રોજન પ્લાન્ટના ગ્રોથ માટે, લીવ્સના ગ્રોથ માટે જરૂરી છે, સેલ ડિવિઝન માટે જરૂરી છે, એ જ રીતું ફોસ્ફરસ ફ્લાવર, ફ્રૂટ અને રૂટ માટે એકદમ વધારે જરૂરી છે. નાઇટ્રોજન લીવ્સ માટે જરૂરી છે, પ્લાન્ટના ડાળખીઓ માટે જરૂરી છે, સેલ ડિવિઝન માટે જરૂરી છે, જ્યારે ફ્લાવર, ફ્રૂટ અને રૂટ માટે ફોસ્ફરસ જરૂરી છે. તો આપણે ડિટેલની અંદર ચર્ચા કરીએ ફંક્શન ઓફ ધી મેક્રોન્યુટ્રિયન્ટ્સ. So friends, first function of the phosphorus is it is a required much lesser than the nitrogen. So phosphorus it is a less required compared to the nitrogen. નાઇટ્રોજન કરતાં ફોસ્ફરસ પ્રમાણમાં કેવું જોશે? ઓછું જોશે. કેને જોશે? પ્લાન્ટને જોશે. બરાબર, નાઇટ્રોજન કરતાં ઓછું જોશે. ભલે બંને પ્રાથમિક મેક્રોન્યુટ્રિયન્ટ્સ છે પણ એમાં નાઇટ્રોજન સૌથી વધારે જોશે ફોસ્ફરસ અને પોટેશિયમ કરતાં. નેક્સ્ટ પોઈન્ટ ઇઝ મોસ્ટ ઓફ ધી સોઇલ કન્ટેન ફોસ્ફેટ ઇન ધી ફોર્મ ઓફ કોમ્પ્લેક્સ. Most of phosphorus it will be present into the soil in the form of complex. કયા ફોર્મમાં હશે? કોમ્પ્લેક્સ ફોર્મમાં હશે. લાઇક કેલ્શિયમ ફોસ્ફેટ, iron phosphate, aluminum phosphate. So there are three complex group: calcium phosphate, iron phosphate and aluminum phosphate. It will be available into the soil. બરાબર, સોઇલમાં કોમ્પ્લેક્સ સ્વરૂપમાં ફોસ્ફરસ હશે. ફર્સ્ટ વન ઇઝ કેલ્શિયમ ફોસ્ફેટ, અનધર ઇઝ આયર્ન ફોસ્ફેટ, થર્ડ વન ઇઝ એલ્યુમિનિયમ ફોસ્ફેટ. And third point, it is involving in respiratory and photosynthesis reaction. So phosphorus it will be take part into the respiratory as well as photosynthesis reaction takes place into the plant cell or chloroplast. Chloroplast ની અંદર રિએક્શન થશે. રેસ્પિરેટરી સિસ્ટમ અને ફોટોસિન્થેસિસ રિએક્શનની બંનેની અંદર ફોસ્ફરસ બ્રિજ તરીકે કામ કરશે. લાઇટ રિએક્શનમાંથી ડાર્ક રિએક્શનમાં, ડાર્ક રિએક્શનમાંથી લાઇટ રિએક્શનમાં. આગળ આપણે જોયું એ જ રીતનું રિએક્શન રેસ્પિરેટરી અને ફોટોસિન્થેસિસની અંદર થશે. હજી હું તમને એક વખત સમજાવી દઉં કઈ રીતે ફોસ્ફરસ રેસ્પિરેટરી અને ફોટોસિન્થેસિસની અંદર યુઝફુલ છે. જોઈએ આપણે. So this is the photosynthesis reaction takes place into the chloroplast. This is the structure of chloroplast. You know about the how the photosynthesis reaction takes place into the chloroplast. તમને ખબર જ છે કઈ રીતે ફોટોસિન્થેસિસ રિએક્શન થાય છે. અહીંયા જે છે NADPH અને ATP. This is the role between the light reaction and dark reaction. આ શું કરશે? લાઇટ રિએક્શન અને ડાર્ક રિએક્શનમાં બંને એનર્જી ટ્રાન્સફર અને ઇલેક્ટ્રોન ટ્રાન્સફર કરવા માટે યુઝ થશે. NADPH મીન્સ શું થશે? ન્યુક્લિયોટાઇડ એડેનિન ડાયન્યુક્લિયોટાઇડ ફોસ્ફેટ. બરાબર, ATP મીન્સ થશે એડેનોસિન ટ્રાઇફોસ્ફેટ. સો બોથ આર ધી ફોસ્ફેટ કન્સિસ્ટન્ટ ગ્રુપ. બંને કયા હે? ફોસ્ફેટ કન્સિસ્ટન્ટ ગ્રુપ છે. NADP શું કરશે? ઇલેક્ટ્રોન ટ્રાન્સફર કરવાનું કામ કરશે. ATP શું કરશે? એનર્જી ટ્રાન્સફર કરવાનું કામ કરશે. એટલે રેસ્પિરેટરી અને ફોટોસિન્થેસિસ રિએક્શનની અંદર બંનેની અંદર NADP અને ATP બરાબર બંનેની અંદર ફોસ્ફેટ પ્રેઝન્ટ હશે. સો ધીસ ફોસ્ફેટ ઇટ ઇઝ યુઝફુલ ફોર ધી respiratory system
as well as photosynthesis reaction. So fourth point of this phosphorus is it is a constituent of the nucleic acid, phytin and phospholipid. So ન્યુક્લિક એસિડની અંદર પણ ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે, ફાઇટિનની અંદર પણ ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે અને ફોસ્ફોલિપિડની અંદર પણ ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે. સો યુ નો અબાઉટ ધી સ્ટ્રક્ચર ઓફ ન્યુક્લિક એસિડ. મેં તમને આગળ સમજાવેલું હતું ન્યુક્લિક એસિડનું સ્ટ્રક્ચર, બરાબર. આ ન્યુક્લિક એસિડ સ્ટ્રક્ચરની અંદર 3 મેઇન ગ્રુપ હશે. એક ફોસ્ફરસ ગ્રુપ હશે, એક સુગર ગ્રુપ હશે અને એક નાઇટ્રોજન કન્ટેનિંગ ફંક્શનલ ગ્રુપ હશે. સો ધેર આર 3 main functional group present into the nucleic acid structure. ન્યુક્લિક એસિડ સ્ટ્રક્ચરની અંદર 3 ગ્રુપ હશે, ફોસ્ફરસ, સુગર અને નાઇટ્રોજન કન્ટેનિંગ ફંક્શનલ ગ્રુપ. તો એની અંદર જે ફોસ્ફરસનું કોમ્પ્લેક્સ હશે, પીની ફરતી 4 હાઇડ્રોજન હશે, ફોસ્ફરસની ફરતી 4 હાઇડ્રોજન હશે, જે ફોસ્ફરસ ગ્રુપ ગણાશે. તો ન્યુક્લિક એસિડની અંદર પણ પ્રેઝન્ટ હશે, ફાઇટિનની અંદર પણ કોમ્પ્લેક્સ સ્વરૂપમાં પ્રેઝન્ટ હશે અને ફોસ્ફોલિપિડની અંદર પણ ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે. Next one is it is contribute into the formation of reproductive part in the early life of plant. જે શરૂઆતમાં જે પ્લાન્ટનો ગ્રોથ હશે એ કઈ રીતે થશે, બરાબર, એની અંદર પણ કન્ટ્રીબ્યુશન થશે, બરાબર. ફોર્મેશન ઓફ રિપ્રોડક્ટિવ પાર્ટ. રિપ્રોડક્ટિવ પાર્ટ બે જગ્યાએ હશે, એક સીડની અંદર હશે અને એક ફ્લાવરની અંદર હશે. ફ્લાવરની અંદર પણ જે રિપ્રોડક્ટિવ પાર્ટ હશે એની અંદર પણ ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે અને જે સીડ છે, બરાબર, જે એમ્બ્રિયો હોય છે એની અંદર પણ શું હશે, ફોસ્ફરસ ઇટ ઇઝ ઓલ્સો પ્રેઝન્ટ. સીડની અંદર પણ ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે અને ફ્લાવરની અંદર પણ ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે. હું આગળ તમને વધારે ડિટેલની અંદર પિક્ચરની અંદર સમજાવીશ એટલે વધારે ખ્યાલ આવી જશે કે રિપ્રોડક્ટિવ પાર્ટ કેને કહેવાશે અને કઈ રીતે ફોસ્ફરસ યુઝફુલ થશે. નેક્સ્ટ વન ઇઝ ઇટ ઇઝ ડેફિશિયન્સી ડિક્રીઝ ધી અર્લી ગ્રોથ ઓફ પ્લાન્ટ. એની ડેફિશિયન્સી થશે તો શું થશે, જે ગ્રોથ પ્લાન્ટનો હશે એ કેવો થઈ જશે, ડિક્રીઝ થઈ જાય છે. જે શરૂઆતમાં પ્લાન્ટ ગ્રોથ કરતો હશે, ગ્રો કરતો હશે એ કેવો થશે, એકદમ ધીમે થશે અથવા તો મુરઝાઈ જશે. તો જે અર્લી જે હશે, અર્લી જે ગ્રોથ થતો હશે પ્લાન્ટનો એ કેવો થઈ જશે, ડિક્રીઝ થઈ જશે, ઘટી જશે જો ડિફિશિયન્સી ફોસ્ફરસની હશે તો. કારણ કે રૂટ હશે, રૂટ એવા મજબૂત બેસશે નહીં જમીનની અંદર એટલે વોટર એબ્ઝોર્બ કરી શકશે નહીં. તો એના માટે શું થાય, ફોસ્ફરસ જરૂરી છે. તો રૂટ બરાબર મજબૂત નહીં હોય, બરાબર, હેલ્ધી નહીં હોય તો જે અર્લી ગ્રોથ થવો જોઈએ, જે પ્લાન્ટનો શરૂઆતનો જે ગ્રોથ પરફેક્ટ થવો જોઈએ એ બરાબર થશે નહીં. સો ઇટ ડેફિશિયન્સી ડિક્રીઝ ધી અર્લી ગ્રોથ ઓફ પ્લાન્ટ. અર્લી ગ્રોથ પ્લાન્ટની અંદર પણ ડિક્રીઝ થશે તો ગ્રોથ બરાબર થશે નહીં, બિકોઝ ઓફ ડેફિશિયન્સી ઓફ ધી ફોસ્ફરસ. ફોસ્ફરસની ડેફિશિયન્સીને લીધે થશે. હવે રિપ્રોડક્ટિવ પાર્ટ કઈ રીતે વર્ક કરશે પ્લાન્ટની અંદર અને સોઇલની અંદર એ હું તમને સમજાવું. So friends, phosphorus it is useful for the reproductive part of the plant. Plant having a two reproductive part present into the flower as well as seed. Seed ની અંદર અને flower ની અંદર બંનેની અંદર reproductive part present હશે. Flower ની અંદર બે પ્રકારના reproductive part હશે. One is a male reproductive organ, another is a female reproductive organ. અહીંયા જે ફ્લાવર બતાવેલું છે એની અંદર બંને મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ અને ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટ બંને પ્રેઝન્ટ છે. અહીંયા જો મેલ છે, અહીંયા ફિમેલ છે. અમુક ફ્લાવરની અંદર શું હશે, મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ એક જ હશે, કાં તો ફિમેલ હશે ને કાં તો મેલ હશે. અમુક ફ્લાવરની અંદર બંને પ્રેઝન્ટ હશે, મેલ એઝ વેલ એઝ ફિમેલ, બંને ઓર્ગન પ્રેઝન્ટ હશે, મેલ અને ફિમેલ. અમુક ફ્લાવરની અંદર ઓનલી મેલ અથવા તો ઓનલી ફિમેલ રિપ્રોડક્ટિવ ઓર્ગન પ્રેઝન્ટ હશે. અહીંયા જે ફૂલ દર્શાવેલું છે એની અંદર બંને રિપ્રોડક્ટિવ પાર્ટ છે, મેલ એઝ વેલ એઝ ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટ. સો ફર્સ્ટ ઓફ ઓલ ઇન્ટ્રોડ્યુસ અબાઉટ ધી મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ. અહીંયા આપણે સૌથી પહેલાં શું જોઈએ, મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ વિશે જોઈએ. સો મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ ઇટ ઇઝ કોલ્ડ સ્ટેમન. એને શું કહેવાશે, સ્ટેમન કહેવાશે. આ જે છે એને મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ કહેવાશે. ઇટ ઇઝ કોલ્ડ સ્ટેમન. સ્ટેમન મીન્સ પુકેસર. શું થશે, પુકેસર થશે. ધીસ સ્ટેમન ઇટ ઇઝ હેવિંગ અ ટુ પાર્ટ. સ્ટેમનના બે પાર્ટ હશે. one it is called anther, top of the stamen it is called anther, and this is called filament. Anther means થશે પરાગકોષ, જેની અંદર it is generate the pollen. શું જનરેટ કરશે, પરાગ. પોલેન મીન્સ શું થશે,
પરાગ જનરેટ કરશે ક્યાં પરાગ કોષની અંદર. તો અહીંયા જે છે મેલ કોષ બરાબર પુકેસર સ્ટેમન એ ઉપર છે અને એન્થર કહેવાશે. એન્થરમાંથી શું જનરેટ થશે પોલેન જનરેટ થશે. અહીંયા શું થશે પોલેન બરાબર અહીંયા પોલેન જનરેટ થશે. ઇટ મીન્સ પરાગ જનરેટ થશે મેલ રિપ્રોડક્ટિવ પાર્ટની અંદર બરાબર છે. આ પરાગ જનરેટ થયા એ શું થશે ટ્રાન્સફર થશે ક્યાં જશે ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટ ઉપર જશે. તો આ જે છે ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટ છે અહીંયા ઉપર આવશે. કઈ રીતે આવશે કાં તો હવા દ્વારા કાં તો મધુમક્ખી દ્વારા કાં તો એનિમલ દ્વારા શું થશે પરાગ નયનન થશે બરાબર. પરાગ એક જગ્યાએથી મેલ પાર્ટમાંથી ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટની અંદર આવશે. તો આ હતું મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ જેની અંદર બે પાર્ટ હશે એન્થર અને ફિલામેન્ટ. એન્થર કોર પરાગકોષ જ્યાં પરાગ જનરેટ થશે પોલેન જનરેટ થશે એ પોલેનનું ટ્રાન્સફર થશે. હવે પોલેન ક્યાં આવશે અહીંયા ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટની અંદર. તો જોઈએ આપણે ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટ. So friends, this is the female reproductive organ. Into the female reproductive organs, there are four parts. One is called stigma, another is called style, third one is ovary and fourth one is ovule. બરાબર ઉપરનો ભાગ જે હશે એને સ્ટિગ્મા કહેવાશે. તો આ જે મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ છે અહીંયાથી શું જનરેટ થયું પોલેન જનરેટ થયું. પોલેન હવે ટ્રાન્સફર થશે ને કેના ઉપર બેસશે સ્ટિગ્મા ઉપર. સ્ટિગ્મા હેવિંગ અ સ્ટીકી પાર્ટ કેવો હશે એકદમ ચીકણો પાર્ટ હશે સ્ટિગ્માની ઉપર. અહીંયા જઈને બેસશે કોણ બેસશે પરાગ બરાબર પોલેન. પછી પોલેન સ્ટાઇલ દ્વારા જે આ પાતળી નળી છે એમાંથી સ્ટાઇલમાંથી પસાર થશે શું થશે પરાગ અને કેમ આવશે ઓવરીમાં આવશે. ઓવરી મીન્સ થશે અંડાશય. જે આ ઓવરી છે અને શું કહેવાશે ઓવરી કહેવાશે. અંડાશય જ્યાં ઓવ્યુલ છે ઓવ્યુલ મીન્સ અંડકોષ છે. તો અહીંયા શું થશે ફર્ટિલાઇઝ થશે. જે એક છે એ શું થશે ફર્ટિલાઇઝ થશે. એની અંદરથી ફ્રૂટ જનરેટ થશે બરાબર બીજ જનરેટ થશે. તો અહીંયા જે રિપ્રોડક્ટિવ પાર્ટ છે બંને મેલ અને ફિમેલ બંનેની અંદર શું હશે ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે. તો ફ્લાવરની અંદર જે રિપ્રોડક્ટિવ પાર્ટ છે વન ઇઝ અ મેલ રિપ્રોડક્ટિવ પાર્ટ અનધર ઇઝ અ ફિમેલ રિપ્રોડક્ટિવ પાર્ટ. સો ધીસ ફોસ્ફરસ ઇટ ઇઝ યુઝ ફોર ધી ફિમેલ અને મેલ બંનેની અંદર પ્રેઝન્ટ હશે. તો હવે અહીંયા શું જનરેટ થશે જે બીજ જનરેટ થશે એની અંદર પણ પાછો રિપ્રોડક્ટિવ પાર્ટ પ્રેઝન્ટ હશે. કઈ રીતે પ્રેઝન્ટ હશે તો જોઈએ આપણે. અહીંયા શું હવે તમને ખબર પડી ગઈ હશે મેલ અને ફિમેલ કઈ રીતે વર્ક કરી અને બીજ જનરેટ કરશે. તો આ જે બીજ જનરેટ થશે એ પછી શું કરશે જો અહીંયા આ છે બીજ બરાબર ઇટ ઇઝ કોલ્ડ સીડ. સીડની અંદર ઉપર હશે સીડ કોટ વચ્ચે જે છે એને કહેવાશે એમ્બ્રિયો બરાબર. આ શું છે this is called embryo. It is known as a reproductive part of the seed. seed ની અંદર શું છે reproductive part છે it is called embryo બરાબર. બેબી કહેવાશે ગર્ભ છે બરાબર જે નવું પ્લાન્ટ તૈયાર કરવા માટે જરૂરી છે it is a reproductive part. અહીંયા જે છે એ શું છે ફૂડ સ્ટોર છે ફૂડ સ્ટોર. તમે કોઈ પણ બે બીજવાળી તમે કોઈ પણ સીડ લ્યો જેમ કે ગ્રાઉન્ડનટ સીડ બરાબર મગફળીની બીજ લ્યો બે ફાડા કન્વર્ટ કરો તો શું હશે વચમાં રિપ્રોડક્ટિવ પાર્ટ પ્રેઝન્ટ હશે. તો ઘણા બધા જે સીડ હશે જેના બે ફાડા થતા હોય એ ફાડાવાળી તમે કોઈ પણ બીજ લ્યો એની વચ્ચે શું હશે રિપ્રોડક્ટિવ પાર્ટ હશે એને કહેવાશે એમ્બ્રિયો. તો હવે જે સીડ છે એ તમે જમીનની અંદર નાખશો એટલે શું થશે માનો કે આ જે સીડ છે હવે માનો કે જમીનની અંદર નાખ્યો તો અહીંયા છે જમીન બરાબર સોઇલ છે. સોઇલની અંદર તમે નાખશો એટલે આ શું છે સીડ છે. હવે સીડને જ્યારે પાણી મળશે એટલે શું થશે એની ગરમી પેદા થશે. પાણીને લીધે મોઇશ્ચર જનરેટ થશે અને ગરમીથી શું થશે જે સીડનો જે ફૂડ પાર્ટ છે એમાંથી એનર્જી કેને મળશે એમ્બ્રિયોને મળશે. એમ્બ્રિયોને એનર્જી મળશે એટલે શું કરશે બે ફાડાની અંદર કન્વર્ટ કરશે. તો અહીંયા શું થયું એમ્બ્રિયો બહાર નીકળી જશે બરાબર અને એક જશે નીચેની તરફ અને આ પાર્ટ ક્યાં જશે ઉપરની તરફ બરાબર. સીડ કોટ છે એ નીકળી જશે અને ઉપરની તરફ જશે. નીચે એક રૂટ જનરેટ કરશે અને ઉપર ફોલિએજ લીવ્સ જનરેટ કરશે. તો આ રીતે શું થશે એનો હરવે હરવે વિકાસ થતો જશે મોઇશ્ચર મળતું જશે મોઇશ્ચર મળશે એટલે આ રીતનું શું થશે વિકાસ થશે. તો એમ્બ્રિયો પાર્ટ હશે અમુક પાર્ટ નીચે જશે અમુક પાર્ટ ઉપર જશે. તો આની અંદર જો જે આ જે પાર્ટ છે એ ઉપરની તરફ જશે. આ ઉપર ગયો અહીંયા ઉપર જશે એમાંથી શું જનરેટ થશે આ રીતનું ફોલિએજ લીવ જનરેટ થશે અને નીચેનો પાર્ટ રૂટ્સ જનરેટ કરશે. તો ઉપરનો જે પાર્ટ હશે એને શું કહેવાશે શૂટ્સ કહેવાશે અને નીચેનો પાર્ટ છે એને શું કહેવાશે રૂટ્સ કહેવાશે. શું કહેવાશે રૂટ. સો ધીસ ઇઝ ધી સોઇલ હેવિંગ અ રૂટ્સ એન્ડ
એટમોસ્ફિયર હેવિંગ ધી શૂટ ઉપર હશે અને રૂટ નીચે હશે. તો આ જે રિપ્રોડક્ટિવ પાર્ટ હતો બીજની અંદર, એના દ્વારા નવો પ્લાન્ટ જનરેટ થયો. અને શું કહેવાય? અર્લી ગ્રોથ ઓફ ધી પ્લાન્ટ. શરૂઆતનો જે ગ્રોથ છે પ્લાન્ટનો, એના માટે જવાબદાર શું છે? ફોસ્ફરસ. ઇટ ઇઝ યુઝ ફોર ધી early growth of the plant. So its deficiency create the decrease the early growth of plant. જે શરૂઆતનો ગ્રોથ એ અટકી જશે કારણ કે રિપ્રોડક્ટિવ પાર્ટની અંદર ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે નહીં, એટલા માટે ડિક્રીઝ થશે. સો ધીસ ઇઝ ધી ઓનલી વન ફોર રિપ્રોડક્ટિવ પાર્ટ ઓફ ધી પ્લાન્ટ. રિપ્રોડક્ટિવ પાર્ટ કઈ રીતે વર્ક કરશે એ મેં તમને સમજાવ્યું. ઇટ્સ ડેફિશિયન્સી ક્રિએટ ધીસ ટાઈપ ઓફ લીવ્સ, પ્લાન્ટ લીવ્સ. બરાબર, જ્યારે ફોસ્ફરસની ડેફિશિયન્સી થશે ત્યારે આ રીતના પ્લાન્ટના લીવ્સ જોવા મળશે. ધીસ ઇઝ ધી પર્પલ કલર. બરાબર, જાંબલી કલરના જે પ્લાન્ટના લીવ્સ હશે એ જોવા મળશે. સો ધીસ ડેફિશિયન્સી ક્રિએટ્સ ધી પર્પલ કલર ઓફ ધી લીવ્સ. જ્યારે નાઇટ્રોજનની ડેફિશિયન્સી હશે ત્યારે યલો કલરના લીવ્સ જોવા મળશે, અને જ્યારે ફોસ્ફરસની કમી હશે ત્યારે પર્પલ કલરના લીવ્સ જોવા મળશે. ઇટ મીન્સ ધેટ, અને હવે આપણે શું આપવું જોશે? એનપીકે આપવું જોશે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ. સો જે ફર્ટિલાઇઝર હશે એનપીકે, એની અંદર ફોસ્ફરસ પ્રેઝન્ટ હશે, અમુક અલગ અલગ પર્સન્ટેજમાં પ્રેઝન્ટ હશે એનપીકે. જે રીતે નાઇટ્રોજન માટે યુરિયા આપી શકો, એનપીકે આપી શકો, એમોનિયમ નાઇટ્રેટ આપી શકો, તો ફોસ્ફરસ માટે એનપીકે તમે આપી શકો. ફોસ્ફરસની ડેફિશિયન્સી હશે ત્યારે તમે એનપીકે આપી શકો. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ ત્રણેયની પર્સન્ટેજ અલગ અલગ પ્રેઝન્ટ હશે. એ આપણે આગળ હું તમને સમજાવીશ કેવી રીતનું એનપીકેની અંદર પર્સન્ટેજ કાઉન્ટ થશે. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી ફંક્શન ઓફ ફોસ્ફરસ ઇન ટુ ધી પ્લાન્ટ. સો થેન્ક યુ ફ્રેન્ડ્સ.